Hello friends, welcome to lecture number 7 of unit number 1, Advanced SQL. Myself Nikul Jaiswal, lecturer in Computer Engineering, Sri KG Polytechnic, Bharuch. So let's have a quick recap of our previous lecture. So in the previous lecture, we have discussed about the database object. So various database objects are present in databases. So table is considered as a one object that will use to store the data. Jevi the table ma apne data store kariye chhe, to table will be considered as a one database object. Evi j rite views, synonyms, index, tesa eva various database objects chhe. To actual database ma data store karva mate apne tables use kariye chhe. Index, synonyms no use apne ke view no use apne data store karva mate nathi karta. કે સિક્વન્સનો યુઝ પણ આપણે ડેટા સ્ટોર કરવા માટે નથી કરતા પણ એ ડેટાબેઝ ઓબ્જેક્ટ કેમ યુઝ કરીએ છીએ આપણે ટુ એન્હાન્સ ધી પરફોર્મન્સ ઓફ ધ ડેટાબેઝ તો ફેસિલિટી વધારે ફંક્શનાલિટીને ફેસિલિટી પ્રોવાઈડ કરવા માટે અને ડેટાબેઝનું પરફોર્મન્સ ઇન્ક્રીઝ કરવા માટે આપણે વેરિયસ ડેટાબેઝ ઓબ્જેક્ટ્સ યુઝ કરીએ છીએ સો પ્રીવિયસ લેક્ચરમાં આપણે ફર્સ્ટ ડેટાબેઝ ઓબ્જેક્ટ જોયેલો દેટ ઇઝ કોલ્ડ એઝ અ વ્યૂ સો we have seen how to create a view and what is a view to basically ek koi base table hoy ena parthi apne ek view create kariye chhe to view ek logical table chhe clear koi physical table nathi but ek virtual table chhe je apne base table ni upar banaviye chhe clear to apni pase be type na view chhe first is read only view second is updatable view to read only view jo tame create karo to eno je base table chhe ema just tame khali select query perform kari shako ane updatable view ma tame insert update delete and select badhi query perform kari shako clear creating view to view create karva mate apni pase syntax che create view pachi view no name lakhvanu che create view view name as select ane pachi je pan apne column select karvi che from particular table that we will write ane view create karva mate apne single base table no pan use kari shakiye ane multiple base table no use pan kari shakiye clear so this was all about the view that we have seen in the previous lecture aaje pan apne view jovanu chhe to ena advantages kya chhe ane ene restrictions shu chhe view par that we will discuss in today's lecture now in today's lecture we will discuss restriction on view to view jo apne create kariye chhe to ena par kya kya restrictions chhe After that, we will discuss the advantages of the view. So there are mainly two major advantages of the view that we will see with the example. And after, at the last, we will see how to destroy a view. So start with the restriction on views. So there are several restrictions for the updatable view. Read only view માં તો કોઈ restriction નથી. જો તમે view read only view બનાવો તો એમાં તો કોઈ પણ user છે એ ખાલી select query perform કરી શકે. એસ પર ધી પ્રિવિલેજીસ એને આપેલા હોય તો અને ટેબલમાંથી ડેટા વ્યૂ કરી શકે ઓનલી સો ફોર અ વ્યૂ ટુ બી અપડેટેબલ ધેર આર સમ રિસ્ટ્રિક્શન્સ સો ટુ બી અપડેટેબલ એની વ્યૂ ક્રિએટેડ આઈધર યુઝિંગ સિંગલ બેઝ ટેબલ ઓર મલ્ટિપલ બેઝ ટેબલ મસ્ટ નોટ ઇન્ક્લુડ ડિસ્ટિંક્ટ ગ્રુપ બાય એન્ડ હેવિંગ ક્લોઝ જ્યારે પણ તમે અપડેટેબલ વ્યૂ બનાવો છો અને એની ક્રિએટ વ્યૂ સિન્ટેક્સ તમે ક્યારે પણ ક્વેરી લખો છો તો એ સિંગલ બેઝ હોય કે મલ્ટિપલ બેઝ હોય પણ તમે ડિસ્ટિંક્ટ ગ્રુપ બાય અને હેવિંગ ક્લોઝનો યુઝ ના કરી શકો ક્લિયર તો જ્યારે પણ તમે વ્યૂ ક્રિએટ કરો છો એટ ધેટ ટાઈમ યુ કેન નોટ યુઝ ડિસ્ટિંક્ટ ગ્રુપ બાય ઓર હેવિંગ ક્લોઝ આફ્ટર દેટ વી ઓલ્સો મસ્ટ નોટ ઇન્ક્લુડ એગ્રીગેટ ફંક્શન્સ લાઈક મેક્સ મીન સમ એવરેજ એન્ડ કાઉન્ટ તો જે પણ એગ્રીગેટ ફંક્શન છે એનો પણ આપણે યુઝ ના કરી શકીએ વાઇલ ક્રિએટિંગ અ વ્યૂ After that, set operation like union, union all, intersect and minus cannot be included. Must not be included. So, union, union all, intersect and minus jeva je set operations che, ye pan apne include kari shakiye nahi. And subqueries. So, subqueries will not, must not included at created view. So, these are the major restriction on the views તો આ ખાસ યાદ રાખવાનું છે કે જ્યારે પણ આપણે અપડેટેબલ વ્યૂ બનાવીએ તો એમાં ડિસ્ટિંક્ટ ગ્રુપ બાય હેવિંગ ધેન એગ્રીગેટ ફંક્શન મેક્સ મીન સમ એવરેજ કાઉન્ટ ધેન સેટ ઓપરેશન્સ એન્ડ સબ ક્વેરીઝ મસ્ટ નોટ બી ઇન્ક્લુડેડ ધેન અલોંગ વિથ ધીસ ધેર આર રિસ્ટ્રિક્શન ઓન ઇન્સર્ટ અપડેટ એન્ડ ડિલીટ ઓપરેશન બેઝડ ઓન હાઉ વ્યૂઝ આર ક્રિએટેડ હવે વ્યૂઝ આપણે બે રીતે ક્રિએટ કરી શકીએ ફર્સ્ટ ઇઝ રીડ ઓનલી વ્યૂ એન્ડ સેકન્ડ ઇઝ અપડેટેબલ વ્યૂ તો બેઝડ ઓન ધી વ્યૂઝ ધેર આર સમ રિસ્ટ્રિક્શન ફોર ધી ઇન્સર્ટ અપડેટ એન્ડ delete operations so a view defining using single base tables
सो दीस आर दी ऑपरेशन एंड दीस आर अलाउड एंड नॉट अलाउड. जो तुम सिंगल बेस टेबल थी व्यू डिफाइन करो तो सिलेक्ट ऑपरेशन इज अलाउड, इंसर्ट ऑपरेशन इज ऑल्सो अलाउड ओनली इफ प्राइमरी की एंड नॉट नल कॉलम आर इंक्लूडेड इन द व्यू डेफिनेशन. तो तुम एवं कोई व्यू बनाओ અને એમાં તમારે ઇન્સર્ટ તમારે ઇન્સર્ટ ઓપરેશન પરફોર્મ કરવું હોય તો બેઝ ટેબલનું જે પ્રાઇમરી કી અને નોટ નલ કોલમ છે એને તમારે કમ્પલસરી ઇન્ક્લુડ કરવું જ પડે વ્યૂમાં, તો જ તમે ઇન્સર્ટ ક્વેરી પરફોર્મ કરી શકો. આ ખાસ યાદ રાખવાનું, જો તમારા બેઝ ટેબલમાં કોઈ પ્રાઇમરી કી હોય કાં તો કોઈ નોટ નલ કોલમ હોય તો તમે જો કોઈ વ્યૂ બનાવો અને એને અપડેટેબલ વ્યૂ બનાવો છો અને એમાં તમારે કોઈ વેલ્યુ ઇન્સર્ટ કરવી છે તો એના માટે જે પ્રાઇમરી કી અને નોટ નલ કોલમ છે એને તમારે વ્યૂમાં ઇન્ક્લુડ કરવી જ પડે ડેફિનેશનમાં. ઇટ ઇઝ કમ્પલસરી, બરાબર છે? તો તમારી પાસે કોઈ એવું બેઝ ટેબલ હોય કે જેમાં એક પ્રાઇમરી કી છે અને તમે કોઈ એવું વ્યૂ બનાવો કે એ પ્રાઇમરી કીને તમે વ્યૂમાં ઇન્ક્લુડ નથી કરતા, તો એ વ્યૂમાં તમે ડેટા ઇન્સર્ટ કરી શકો નહીં. તો કોઈ ટેબલમાં જો પ્રાઇમરી કી હોય અને તમે વ્યૂ બનાવતા હોય અને તમારે ઇન્સર્ટ ક્વેરી પરફોર્મ કરવી હોય તો તમારે એ પ્રાઇમરી કી કોલમને કમ્પલસરી એને ઇન્ક્લુડ કરવી જ પડે. ક્લિયર? આ ખાસ યાદ રાખવાનું છે. તો સિલેક્ટ, અપડેટ અને ડિલીટ તો અલાઉડ છે, પણ ઇન્સર્ટ ક્યારે અલાઉડ છે? જો બેઝ ટેબલમાં પ્રાઇમરી કી કોલમ કે નોટ નલ કોલમ હોય તો વ્યૂમાં તમારે એ પ્રાઇમરી કી કોલમ કાં તો નોટ નલ કોલમને ઇન્ક્લુડ કરવી જ પડે, ઇટ ઇઝ કમ્પલસરી, તો જ તમે ઇન્સર્ટ ઓપરેશન પરફોર્મ કરી શકો. જો હોય તો, જો ટેબલમાં પ્રાઇમરી કી અને નોટ નલ ના હોય તો કોઈ વાંધો નથી, પણ જો પ્રાઇમરી કી અને નોટ નલ હોય તો તમારે ઇન્ક્લુડ કરવી જ પડે વ્યૂમાં. Then a view defining using multiple base table having no referencing clause, એટલે કોઈ ફોરેન કી clause use આપણે નથી કર્યો એવું કન્સિડર કરીએ છીએ. હવે આપણે બહુ ડિટેલમાં નથી જવાનું કે ફોરેન કી હોય અને ફોરેન કી ના હોય તો કેવી રીતે એને ડીલ કરવાનું અને કેવી રીતે હેન્ડલ કરવાનું આપણે ડિટેલમાં નથી જોતા, પણ મલ્ટિપલ બેઝ ટેબલથી જો તમે કોઈ વ્યૂ બનાવો છો અને એમાં કોઈ રેફરન્સિંગ ક્લોઝ ના હોય તો, if a view is created from multiple base tables and these tables are not linked to logically, that means primary key foreign key no concept na hoy, so there is no foreign, that means there is no foreign key defined between them, then following restriction are enforced. To eva table hoy ke jema primary key ane foreign key clause na hoy ane koi referencing clause na hoy to e case ma select operation allowed che, insert, update ane delete allowed nathi. To aa khas yaad rakhvano કે મલ્ટીપલ બેઝ ટેબલમાંથી જો તમે કોઈ વ્યૂ બનાવો છો અને ધેર ઇઝ નો ફોરેન કી ડિફાઇન બિટવીન ધેમ, જે એમની વચ્ચે કોઈ ફોરેન કી ડિફાઇન ના કરેલી હોય, તો તમે ઓનલી સિલેક્ટ ઓપરેશન પરફોર્મ કરી શકો, ઇન્સર્ટ, અપડેટ અને ડિલીટ પરફોર્મ કરી શકો નહીં. ક્લિયર? ધેન અ વ્યૂ ડિફાઇનિંગ યુઝિંગ મલ્ટીપલ બેઝ ટેબલ હેવિંગ રેફરન્સિંગ ક્લોઝ, એટલે બે ટેબલમાંથી તમે એક વ્યૂ બનાવો છો અને બંને લોજિકલી લિંક્ડ છે વિથ ધ હેલ્પ ઓફ પ્રાઇમરી કી ફોરેન કી કોન્સેપ્ટ, તો આ રિસ્ટ્રિક્શન્સ એમાં લાગશે. સો સિલેક્ટ ઇઝ અલાઉડ, ઇન્સર્ટ ઇઝ નોટ અલાઉડ, અપડેટ અલાઉડ બટ ઓનલી ઓન કોલમ્સ ઓફ ધ ડિટેલ ટેબલ ઇન્ક્લુડિંગ ઇન વ્યૂ, એન્ડ ડિલીટ અલાઉડ બટ ઓનલી રેકોર્ડ્સ ફ્રોમ ધ ડિટેલ ટેબલ વિલ બી ડિલીટેડ. તો સિલેક્ટ ઓપરેશન અલાઉડ છે ઇન ધ કેસ ઓફ મલ્ટીપલ બેઝ ટેબલમાંથી તમે વ્યૂ બનાવો છો અને ફોરેન કી ડિફાઇન છે એમની વચ્ચે, પ્રાઇમરી કી ફોરેન કીનો કોન્સેપ્ટ છે અને બંને જો લોજિકલી લિંક્ડ હોય તો તમે સિલેક્ટ ઓપરેશન પરફોર્મ કરી શકો, ઇન્સર્ટ ઓપરેશન પરફોર્મ કરી શકો નહીં, બરાબર છે? આ ખાસ યાદ રાખવાનું. અને અપડેટમાં અલાઉડ બટ ઓનલી ઓન કોલમ્સ ઓફ ધ ડિટેલ ટેબલ ઇન્ક્લુડેડ ઇન વ્યૂ, તો વ્યૂમાં જે તમે ઇન્ક્લુડ કરેલા છે બેઝ ટેબલના કોલમ્સ એમાં જ તમે અપડેટ કરી શકો, બીજા કોઈ કોલમ અપડેટ કરી શકો નહીં. અને ડિલીટમાં પણ અલાઉડ, ડિલીટ ઇઝ અલાઉડ બટ ઓનલી રેકોર્ડ્સ ફ્રોમ ધ ડિટેલ ટેબલ વિલ બી ડિલીટેડ, એટલે જે ડિટેલ ટેબલમાં રેકોર્ડ છે ઓનલી ધેટ વિલ બી deleted. Clear? So this was all about the restrictions on the view. So advantage of view. So there are two major advantages of using view. First is flexible enforcement of security and second is simplification of complex query. The flexible enforcement of security એટલે કેવી રીતે, આપણે પ્રીવિયસ લેક્ચરમાં જોયું કે આપણે સિક્યોરિટી કેવી રીતે પ્રોવાઈડ કરીએ છીએ, તો ગ્રાન્ટ અને રિવોક કમાન્ડથી. એટલે ગ્રાન્ટ કમાન્ડથી આપણે સર્ટેન ઓપરેશન્સ પર્ટિક્યુલર યુઝરને આપણે અસાઇન કરી શકીએ છીએ
અને રિવોક કમાન્ડથી એ જે જે ઓપરેશન્સ આપણે અલાઉડ કરેલા છે એને રિવોક પણ આપણે કરી શકીએ. સો દેટ ઇઝ ધી યુઝ ઓફ ગ્રાન્ટ એન્ડ રિવોક કમાન્ડ. તો એનાથી આપણે સિક્યોરિટી ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ કે કયો યુઝર કયા ડેટા ઇમ્પ્લિમેન્ટ કરી શકે. તો એ સિક્યોરિટી એન્ફોર્સમેન્ટ માટે જો આપણે વ્યુ યુઝ કરીએ તો દેટ વિલ બી વેરી ઇઝી ટુ ઇમ્પ્લિમેન્ટ the complex security enforcements and simplification of complex query. Complex query હોય કે multiple table માંથી તમે કોઈ એવી query perform કરો છો કે જેમાં always એક query માં multiple table ને join કરવાની જરૂર પડે છે, તો એ case માં એ જે complex query છે that will be simplified. So we will see how to how this two advantages of work on views. So first let's discuss the flexible enforcement of security. So using views, only limited view of table data can be provided to a different user. This is possible by limiting the column and rows in definition of view. So view no main advantage શું છે કે તમારી પાસે આખું ટેબલ છે પણ આખા ટેબલના ડેટાની તમારે જરૂર નથી, પર્ટિક્યુલર રો અને પર્ટિક્યુલર કોલમ્સની તમારે કોઈ જરૂર હોય તો તમે એનો વ્યૂ ક્રિએટ કરી શકો. તો એનું જો વ્યૂ ક્રિએટ કરો છો તો એનાથી શું થાય છે કે અપડેટ અને જે ઓપરેશન્સ છે એ તો બેઝ ટેબલ પર જ પરફોર્મ થાય છે, પણ એક તમને સિમ્પલ ટેબલ જો તમારે એક ટેબલમાંથી વ્યૂ કરવું હોય તો તમે ક્રિએટ કરી શકો. એક લોજિકલ ટેબલ, સિમ્પ્લિફાઈડ ટેબલ ક્રિએટ કરી શકો અને એમાં જે નંબર ઓફ કોલમ્સ અને નંબર ઓફ રોઝ છે એને તમે લિમિટ કરી શકો કે ભાઈ લેટ સપોઝ કે મારા બેઝ ટેબલમાં 50 કોલમ્સ છે પણ મારે જરૂર 10 કોલમની જ છે, તો કોઈ યુઝરને હું 10 કોલમ ક્રિએટ કરીને એક વ્યૂ ક્રિએટ કરીને એને અસાઇન કરી શકું. સો ધીસ વિલ હેલ્પ અસ ટુ ઇન્ફોર્સિંગ સિક્યોરિટી ઇન ફ્લેક્સિબલ વે. ફોર એક્ઝામ્પલ, ટુ અલાવ ક્લાસ ટીચર ટુ એક્સેસ ઓનલી their class students, there must be separate tables for such. That means કે let's suppose આપણે અત્યારે 6th, 4th સેમેસ્ટરની વાત કરીએ, બરાબર છે? તો 4th સેમેસ્ટરમાં આપણી પાસે let's suppose કે 200 સ્ટુડન્ટ્સ છે, તો 200 સ્ટુડન્ટ્સ છે, બરાબર છે? તો હવે 200 સ્ટુડન્ટ્સ હું એક ટેબલ બનાવું અને મારે એમાં એવું ડિફાઇન કરવું હોય કે 200 સ્ટુડન્ટમાંથી 100 સ્ટુડન્ટના ક્લાસ ટીચર એ છે અને બીજા 100 સ્ટુડન્ટના ક્લાસ ટીચર બી છે. હવે એવી રીતે હું મારે એવી સિક્યોરિટી પોલિસી બનાવી છે કે ક્લાસ ટીચર એ ખાલી એમના જ ક્લાસ ટીચરના રેકોર્ડ્સ મોડિફાય કરી શકે અને ક્લાસ ટીચર બી એ એમના જ ક્લાસના જે રેકોર્ડ્સ છે એને મોડિફાય કરી શકે. તો એના માટે મારે શું કરવું પડે કે ફોર્થ સેમેસ્ટરના મારે બે ટેબલ બનાવવા પડે, કે એક ક્લાસ ટીચર એ માટે ટેબલ બનાવવું પડે, બીજું ક્લાસ ટીચર બી માટે ટેબલ બનાવવું પડે અને એ બંને જે ટેબલ બનાવ્યા છે એનું એક્સેસ મારે એ પર્ટિક્યુલર ટીચરને આપવું પડે, બરાબર છે? તો જે સેમ સ્ટુડન્ટના ડેટા છે, બરાબર છે, ડેટા એટલે કે એની પ્રોપર્ટી સેમ છે, તો પણ મારે બે ડિફરન્ટ ટેબલ બનાવવા પડે છે. લેટ સપોઝ કે આપણી પાસે 10 ક્લાસ હોય તો મારે 10 ટેબલ બનાવવા પડે, તો એ કોમ્પ્લેક્સિટી ઇન્ક્રીઝ થાય. એ કોમ્પ્લેક્સિટીને એલિમિનેટ કરવા માટે આપણે વ્યૂ યુઝ કરી શકીએ. તો મારી પાસે એક જ ટેબલ હોય પણ હું ક્લાસ ટીચર એ માટે અલગ વ્યૂ ક્રિએટ કરું, ક્લાસ ટીચર બી માટે અલગ વ્યૂ ક્રિએટ કરું અને એ વ્યૂને હું એક્સેસ આપું, તો એ એક સિક્યુરિટી એન્ફોર્સમેન્ટ મારું ઇઝીલી થઈ જાય અને ફ્લેક્સિબલ થઈ જાય. સો લેટ્સ અન્ડરસ્ટેન્ડ ધીસ વિથ ધી એક્ઝામ્પલ. સો ઇન્સ્ટેડ ઓફ હેવિંગ સેપરેટ ટેબલ ફોર ઇચ ક્લાસ, સેપરેટ વ્યૂઝ કેન બી ક્રિએટેડ ઓન અ બેઝ ટેબલ એન્ડ પ્રિવિલેજીસ કેન બી ગિવન ટુ ધીસ વ્યૂઝ રેધર ધેન એન્ટાયર બેઝ ટેબલ. So example is create view class A as select staff from student where enrollment number between 111 and 113. So let's understand this with the example. So pehle apne jo liye. So this is my table, student table. તો આમાં તમે જુઓ છો કે 5 સ્ટુડન્ટ્સ, 5 સ્ટુડન્ટની એન્ટ્રીસ છે. એનરોલમેન્ટ નંબર 110, 112, 113, 114 એન્ડ 115. હવે મારે એવું કરવું છે કે આ જે 5 સ્ટુડન્ટ છે એમાં 110, 112 અને 113 એક ક્લાસ ટીચર છે અને 114 અને 115ના બીજા ક્લાસ ટીચર છે. હવે જે ક્લાસ ટીચર, જે ફર્સ્ટ ક્લાસ ટીચર છે એ ખાલી એમના જ છોકરાઓને મોડિફાઈ, એમાં ડેટામાં ચેન્જીસ જો એમને કરવું હોય તો એમના છોકરાઓના ડેટામાં ચેન્જીસ કરી શકે, બીજા ક્લાસના છોકરાઓમાં ડેટા ચેન્જીસ કરી શકે નહીં. તો એના માટે મારે શું કરવું પડે? તો એના માટે મારે બે સેપરેટ ક્લાસ બનાવવા પડે. આ એક ટેબલ ના ચાલે, બરાબર છે, જો નોર્મલ વેમાં વાત કરીએ તો. પણ વ્યૂનો યુઝ કરીને આપણે શું કરી શકીએ કે આપણે એક વ્યૂ ક્રિએટ કરીએ
અને એ વ્યૂ નું એક્સેસ આપણે ટીચર ને આપીએ. તો અહીંયા તમે જુઓ છો કે મેં લખેલી છે ક્વેરી, ક્રિએટ વ્યૂ ક્લાસ એ એસ સિલેક્ટ સ્ટાર ફ્રોમ સ્ટુડન્ટ વેર એનરોલમેન્ટ નંબર બિટવીન, બિટવીન ઓપરેટરનો મેં યુઝ કર્યો છે, 110 એન્ડ 113. તો આનાથી શું થશે? તો એક વ્યૂ ક્રિએટ થશે અને એ વ્યૂમાં ખાલી 110, 112, 113 આટલા સ્ટુડન્ટ્સ જ એમાં હશે. ક્લિયર? તો આપણે વ્યૂ પહેલા ક્રિએટ કરીએ. વ્યૂ નેમ ઇઝ મિસિંગ, આપણે વ્યૂનું નામ જ લખવાનું, ઓલરેડી એક્ઝિસ્ટ એવું બતાવે છે, આપણે ક્લાસ 1 લખીએ. સો વ્યૂ ઇઝ ક્રિએટેડ, બરાબર છે? તો મેં એક વ્યૂ બનાવ્યું. હવે હું જોઉં છું એમાં સિલેક્ટ સ્ટાર ફ્રોમ વ્યૂ 1, ક્લાસ 1. ક્લિયર? તો તમે જોઈ શકો છો ટેબલ આપણી પાસે સ્ટુડન્ટ એક જ છે, પણ મેં એક વ્યૂ ક્રિએટ કર્યો અને આ વ્યૂ ને હું એ ટીચરને અસાઇન કરીશ. તો મારે પહેલા એક ટીચર યુઝર ક્રિએટ કરવું પડશે. ક્રિએટ યુઝર ટીચર એ આઈડેન્ટિફાઈડ બાય પાસ એ. તો મેં એક યુઝર ક્રિએટ કરી દીધો અને હવે હું આ જે ટીચર છે એને એક્સેસ આપી દઈશ એ પર્ટિક્યુલર વ્યૂનો. તો ગ્રાન્ટ ઓલ ઓન, વ્યૂનું નામ શું છે આપણું? ક્લાસ 1. ક્લાસ 1 ટુ ટીચર એ. સો ગ્રાન્ટ સક્સેસફુલ. તો આનાથી શું થશે? હવે જે ટીચર એ છે એ આ વ્યૂમાં જેટલા પણ સ્ટુડન્ટ છે એને જ ખાલી મોડિફાઈ કરી શકે. ક્લિયર? તો ઓનલી ધી સ્ટુડન્ટ. જો નોર્મલ વેમાં વાત કરું તો જો મારે વ્યૂ યુઝ ના કરવો હોય તો મારે સેપરેટ ટીચર માટે સેપરેટ ટેબલ્સ બનાવવા પડે, પણ જો વ્યૂ યુઝ કરો તો એક જ ટેબલમાં જો સેપરેટ ડિફરન્ટ ડિફરન્ટ વ્યૂઝ ક્રિએટ કરી શકો બેઝડ ઓન ધી યુઝર રિક્વાયરમેન્ટ. ક્લિયર? સો ગ્રાન્ટ ઓલ ઓન ક્લાસ એ ટીચર 1, આ રીતે આપણે એક્સેસ આપી શકીએ. નાવ નેક્સ્ટ એડવાન્ટેજ ઇઝ સિમ્પ્લિફિકેશન ઓફ ધી કોમ્પ્લેક્સ ક્વેરી. તો કોમ્પ્લેક્સ ક્વેરીને સિમ્પ્લિફાઈડ કેવી રીતે કરી શકીએ આપણે? સો યુઝિંગ વ્યૂઝ કોમ્પ્લેક્સ ક્વેરી કેન બી સિમ્પ્લિફાઈડ. ફોર એક્ઝામ્પલ, રિટ્રાઈવ ધ નેમ ઓફ બ્રાન્ચ એન્ડ સિટી ઓફ બ્રાન્ચ ઓફ એકાઉન્ટ 101. સો નોર્મલ વેમાં આપણે આ રીતે ક્વેરી, એવરી ક્વેરી આપણે આ રીતે લખવી પડે કે સિલેક્ટ એકાઉન્ટ નંબર ડિપોઝિટ ડોટ બી નેમ ધેન સિટી ધેન ફ્રોમ ડિપોઝિટ બ્રાન્ચ વેર ડિપોઝિટ ડોટ બી નેમ ઇઝ ઇક્વલ ટુ બ્રાન્ચ ડોટ બી નેમ એટ એકાઉન્ટ નંબર ઇઝ ઇક્વલ ટુ 101. હવે જે આપણું અકાઉન્ટ ટેબલ છે એમાં બ્રાન્ચ નેમ છે પણ સિટી નથી, અને જે બ્રાન્ચ ટેબલ છે એમાં સિટી છે પણ બીજી એકાઉન્ટ ઇન્ફોર્મેશન નથી. તો બંને સેપરેટ ટેબલ છે. તો મારે એવી ક્વેરી પરફોર્મ કરવી હોય કે રિટ્રાઈવ ધ નેમ ઓફ બ્રાન્ચ ઓફ સિટી ઓફ બ્રાન્ચ ઓફ એકાઉન્ટ 101. દેટ મીન્સ જેનો અકાઉન્ટ નંબર 101 છે એ બ્રાન્ચનું મારે સિટી જોઈએ છે, બરાબર છે? તો મારે બે ટેબલ જોઈન કરવા પડે. ફર્સ્ટ તો મારે એકાઉન્ટ ટેબલ અને બ્રાન્ચ ટેબલને જોઈન કરવા પડે. તો જોઈન કરવા માટે મારી પાસે બંને ટેબલમાંથી એક સેપરેટ, બંને ટેબલમાં એક કોલમ, કોમન કોલમ હોવું જોઈએ. તો એ કોમન કોલમ છે બી નેમ. તો મારે જોઈન કરવા માટે ઇઝ ઇક્વલ ટુ ઓપરેટરનો યુઝ કરવો પડે. તો હું ક્વેરી આ રીતે લખીશ, સિલેક્ટ એકાઉન્ટ નંબર ડિપોઝિટ ડોટ બી નેમ, કારણ કે બી નેમ આપણી પાસે બે જગ્યાએ છે, ડિપોઝિટ ટેબલમાં પણ છે બ્રાન્ચ ટેબલમાં પણ છે. એટલે આપણે લખીશું સિલેક્ટ એકાઉન્ટ નંબર ડિપોઝિટ ડોટ બી નેમ સિટી ફ્રોમ ડિપોઝિટ એન્ડ બ્રાન્ચ, કારણ કે બે ટેબલ આપણે યુઝ કર્યા છે. સો ફ્રોમ ડિપોઝિટ કોમા બ્રાન્ચ વેર ડિપોઝિટ ડોટ બી નેમ ઇઝ ઇક્વલ ટુ બ્રાન્ચ ડોટ બી નેમ એન્ડ એકાઉન્ટ નંબર ઇઝ ઇક્વલ ટુ 101. તો આ આપણો નોર્મલ વે છે. તો જેટલી વાર મારે જેટલા અકાઉન્ટની અકાઉન્ટની સિટી ઇન્ફોર્મેશન જોઈતી હોય તો એટલી વાર મારે જોઈનિંગ પરફોર્મ કરવું પડે. અને એનાથી શું થાય? તો કે જેટલી વાર તમે જોઈન ઓપરેશન પરફોર્મ કરો એટલી વાર ડેટાબેઝનું પરફોર્મન્સ ડિક્રીઝ થાય. તો એના કરતાં આપણે શું કરીશું કે એ બે ટેબલને જોઈન કરીને એક વ્યૂ બનાવી દઈશું. હવે એક વ્યૂ બની જાય પછી તો આપણે એ ટેબલ જ્યારે પણ આપણે યુઝ કરવું હોય, આવી ઇન્ફોર્મેશન જોઈતી હોય ત્યારે જોઈન કરવાની જરૂર નથી. એ વ્યૂમાંથી આપણે ડેટા એક્સેસ કરી શકીએ. સો ક્રિએટ વ્યૂ, તો તમે ક્રિએટ વ્યૂ કરી શકો કે ક્રિએટ વ્યૂ ડિપોઝિટ બ્રાન્ચ, હું એક નવું વ્યૂ જ બનાવી દઉં છું તો મારે મલ્ટીપલ ટાઈમ્સ મારે એ ટેબલને જોઈન ના કરવા પડે.
એઝ સિલેક્ટ એકાઉન્ટ નંબર ડિપોઝિટ ડોટ બી નેમ બ્રાન્ચ નેમ. હવે ડિપોઝિટ ડોટ બી નેમ ને હું બીજું એક નામ આપું છું, દેટ ઇઝ કોલ્ડ એઝ અ બ્રાન્ચ નેમ, એલિયસ નેમ. તમે થર્ડ સેમેસ્ટરમાં આપણે ભણી ગયા છે કેવી રીતે એલિયસ નેમ આપવું. ધેન સિટી ફ્રોમ ડિપોઝિટ એન્ડ બ્રાન્ચ વેર ડિપોઝિટ ડોટ બી નેમ ઇઝ ઇક્વલ ટુ બ્રાન્ચ ડોટ બી નેમ. આનાથી શું થશે, તો એક વ્યૂ ક્રિએટ થઈ જશે કે જે મલ્ટિપલ ટેબલ્સનું જોઈન, મલ્ટિપલ ટેબલના જોઈન્સ હશે. જોઈએ આપણે આને કઈ રીતે પરફોર્મ કરવાનું. તો અહીંયા તમે જુઓ છો, તો હું શું કરીશ, પહેલાં આપણે ટેબલ જોઈ લઈએ. સિલેક્ટ સ્ટાર ફ્રોમ ડિપોઝિટ, તો આ તમે જુઓ છો એકાઉન્ટ નંબર, નેમ, બી નેમ, અમાઉન્ટ અને એ ડેટ. હવે અહીંયા સિટી નથી, હવે મારે એવું જોઈતું હોય કે 110નું સિટી કયું છે તો મને મળે નહીં, તો એના માટે મારે બીજું ટેબલ જોઈન કરવું પડે. તો હું તમને બતાવું, સિલેક્ટ સ્ટાર ફ્રોમ બ્રાન્ચ, તો આ બી નેમ છે અને એનું સિટી છે. તો જ્યારે પણ મારે એવી ઇન્ફોર્મેશન જોઈતી હોય તો મારે હરેક વાર એ બે ટેબલને જોઈન કરવા પડે. તો એની જગ્યાએ હું શું કરીશ કે એક વ્યૂ બનાવી દઉં, ક્રિએટ વ્યૂ ડિપોઝિટ બ્રાન્ચ. હું 1 નામ આપું છું કે કદાચ કોઈ બીજું મેં ઓલરેડી કરેલું હોય એના માટે. સો ક્રિએટ વ્યૂ ડિપોઝિટ બ્રાન્ચ 1 એઝ સિલેક્ટ. હવે સિલેક્ટ મારે શું કરવાનું છે, તો એકાઉન્ટ નંબર, તો એસીટી નંબર છે, એકાઉન્ટ નંબર, ધેન ડિપોઝિટ ડોટ બી નેમ. કેમ મારે ડિપોઝિટ ડોટ બી નેમ લખવું પડે, કારણ કે આપણી પાસે બી નેમ બે જગ્યાએ છે, ડિપોઝિટ ટેબલમાં પણ છે અને બ્રાન્ચ ટેબલમાં પણ છે, એટલે આપણે ડિપોઝિટ ડોટ બી નેમ લખીશું. હવે એને દર વખતે મારે ડિપોઝિટ ડોટ બી નેમ ના લખવું પડે, એના માટે હું બીજું નામ આપી દઉં, બ્રાન્ચ નેમ, ધેન સિટી ફ્રોમ ડિપોઝિટ અને બ્રાન્ચ. કારણ કે આગળની જે ઇન્ફોર્મેશન છે, એકાઉન્ટ નંબર, ડિપોઝિટ ડોટ બી નેમ અને ડિપોઝિટ ડોટ બી નેમ, એ ડિપોઝિટ ટેબલમાંથી છે અને સિટી એ બ્રાન્ચ ટેબલમાંથી છે, એટલે મારે અહીંયા બંને ટેબલ લખવા પડે. હવે જોઈનિંગની કન્ડિશન, તો જોઈન કેવી રીતે કરીશું, તો ડિપોઝિટ ટેબલમાં જે બ્રાન્ચ નેમ છે અને બ્રાન્ચ ટેબલમાં જે બ્રાન્ચ નેમ છે એનાથી આપણે જોઈન કરીશું. એના માટે આપણે લખવું પડે ડિપોઝિટ ડોટ બી નેમ ઇક્વલ ટુ બ્રાન્ચ ડોટ બી નેમ. તો વ્યૂ ઇઝ ક્રિએટેડ, બરાબર છે. હવે આપણે આ જોઈએ, સિલેક્ટ સ્ટાર ફ્રોમ ડિપોઝિટ બ્રાન્ચ 1, ક્લિયર. તો આવી ગયું એકાઉન્ટ નંબર, બ્રાન્ચ નેમ અને સિટી, ક્લિયર. તો હવે જ્યારે પણ મારે એકાઉન્ટ નંબરનું સિટી જોઈતું હશે ત્યારે હું ડાયરેક્ટ વ્યૂમાંથી લઈ શકું, બરાબર છે. તો હવે મારે દરેક ક્વેરીમાં એ જોઈન પરફોર્મ કરવાની જરૂર નથી. તો એવી જ્યારે કોઈ કોમ્પ્લેક્સ ક્વેરીની આપણે ફ્રિકવન્ટલી જરૂરિયાત પડતી હોય તો એ કેસમાં આપણે એક વ્યૂ ક્રિએટ કરી દઈએ. વ્યૂ ક્રિએટ કરી દીધા પછી આપણે એ ઇઝીલી ડેટા એક્સેસ કરી શકીએ, ક્લિયર. સો સિલેક્ટ એકાઉન્ટ નંબર બ્રાન્ચ સિટી સિટી ફ્રોમ ડિપોઝિટ બ્રાન્ચ વેર એકાઉન્ટ નંબર ઇઝ ઇક્વલ ટુ 101. હવે મારે જોઈતું હોય કે 101નું સિટી શું છે, તો હું સિલેક્ટ સ્ટાર પણ કરી શકું, કાં તો એકાઉન્ટ નંબર એન્ડ સિટી ફ્રોમ ડિપોઝિટ બ્રાન્ચ 1 વેર એકાઉન્ટ નંબર ઇઝ ઇક્વલ ટુ 101. સિલેક્ટ સ્ટાર ફ્રોમ, આપણે સ્ટાર જ લખવાનો હતો, એકાઉન્ટ નંબર એ નથી લખવાનો. સિલેક્ટ સ્ટાર ફ્રોમ ડિપોઝિટ બ્રાન્ચ 1 વેર એકાઉન્ટ નંબર ઇઝ ઇક્વલ ટુ 101, ક્લિયર. સો ધીસ ઇઝ હાઉ ધી કોમ્પ્લેક્સ ક્વેરી કેન બી સિમ્પ્લિફાઈડ યુઝિંગ ધી વ્યૂ. Now we will see how to destroy a view. It is very easy. Syntax is drop view, view name. So drop view, view name, tame use karso, so that view will be dropped. So the drop view command drop the specified view. The base table will not be affected if a view is destroyed. View tame destroy karo, to base table na affect thai nahi. If a base table is dropped or column included in view are altered, then view will not be valid further. Jo tame koi ek table બેઝ ટેબલ હોય અને એના પરથી કોઈ વ્યૂ બનાવો, હવે એ ટેબલમાં જો એ ટેબલ જ તમે ડ્રોપ કરી દો, કાં તો કોલમમાં તમે અલ્ટરથી કોઈ ચેન્જીસ કરો, તો એ વ્યૂ ઓટોમેટિકલી ડિસેબલ થઈ જાય, એનો વ્યૂ તમે આગળ યુઝ કરી શકો નહીં, ક્લિયર.
तो ड्रॉप व्यू केवी रीते करशो? तो ड्रॉप व्यू व्यू नेम तो डिपोजिट ब्रांच क्लियर, सो व्यू विल बी ड्रॉप. ओरेकल इश्यूज एंड एरर मैसेज वाइल यूजिंग सच इन इनवेलिड व्यूज. એટલે આવું જો કોઈ સિચ્યુએશન હોય કે બેઝ ટેબલ જ તમે ડ્રોપ કરી દીધું, તો એના એના ડિપેન્ડિંગ જેટલા પણ વ્યૂ ક્રિએટ કરેલા છે ધેટ વિલ બી ઓટોમેટિકલી ધેટ વિલ નોટ બી યુઝડ વેલિડ, અને એ વેલિડ એ વ્યૂ વેલિડ હોય નહીં ફર્ધર યુઝ માટે. સો ધીસ વોઝ ઓલ અબાઉટ ધી એડવાન્ટેજીસ ઓફ વ્યૂ એન્ડ રિસ્ટ્રિક્શન એન્ડ ડ્રોપિંગ અ વ્યૂ. આઈ હોપ યુ ડીડ અન્ડરસ્ટેન્ડ ઓલ ધ ટોપિક દેટ હેઝ બીન ડિસ્કસ ઇન ધીસ વિડીયો લેક્ચર. થેન્ક યુ સો મચ.